हाय स्टूडेंट्स, सोहम सर फिजिक्स एक्सपर्ट इट आराध्य क्लासेस सीटीएम अहमदाबाद। यस सतीश, पर आज अपने बीजो लेक्चर लेने आया छे। पहला पहलो लेक्चर इंट्रोडक्शन नो पती गयो, नहीं जो? अरे दोस्त, जा प्लेलिस्ट में आराध्य क्लासेस टाइप कर अने प्लेलिस्ट पर टच कर। प्लेलिस्ट में नीचे नीचे स्क्रोल करीस ने द 11 साइंस एनसीईआरटी फिजिक्स गुजराती मीडियम चैप्टर 4 आगे प्लेलिस्ट नहीं कर से हमारा वीडियो पड़ा है, जो ही ले बराबर। चल तो सतीशों की समानता आज डिस्कस करी शो बराबर। तो सिंपल जे समान सदिश कौन है? तो जो सब पहला तो तू समझ, आ एक सदिश आम आ बीजो सदिश आम बराबर। अब ये दिशा ने मूल्य समान चले नहीं सब शुद्ध। मूल्य दिशा सामान मूल्य लंबाई आ लंबाई जो आ लंबाई जो सरखी है। हाँ दिशा पण जो एक જ દિશામાં તીર જાય છે હે ને, તો જે બે સદિશોના મૂલ્ય પણ સમાન હોય અને દિશા પણ એક જ હોય એવા સદિશને સમાન સદિશ કહેવાય। વેરી ગુડ, તો ચલો વ્યાખ્યા લખી દઈએ। જે બે સદિશોના મૂલ્ય અને દિશા સમાન હોય તેમને સમાન સદિશ કહેવાય। પદી વ્યાખ્યા, જેવી વ્યાખ્યા પદી ને તરત અલગ ચિત્ર પરથી બે ત્રણ મુદ્દા નાખી દઈશું કે આકૃતિમાં સદિશ A અને સદિશ B બે સમાન સદિશ દર્શાવ્યા છે। પોઈન્ટ શું બનશે? આકૃતિમાં સદિશ A અને સદિશ B સમાન સદિશો દર્શાવ્યા। खसेड़ो ए तरफ समांतर पोतानी जाते समांतर આપણે આમ ઉભા હોઈએ ને અને આમાં આમ ખસીએ ને એને કહેવાય આપણે સમાંતર, આપણી દિશાને સમાંતર ખસી રહ્યા છે। હા કેલા સર સદિશને એને સમાંતર રહી દે ખસેડામ જ્યારે આ સદિશ ખસીને એક્ઝેક્ટલી અહીંયા પહોંચશે ત્યારે એનો ક્યુ આના ઓ પર સંપાત થશે એક્ઝેક્ટલી અને એનો આર આના પી પર સંપાત થશે। તો સમજજે આ સમાન સદિશ છે, જો ના થાય તો સમાન સદિશ तो चकासणी માટે હું અહીંયા પોઈન્ટ લખી દીધું છું, લખી દેજે યાર। ચકાસણી જગ્યા નહીં, હું સમ શું લખીશ પોઈન્ટ કે જો સદિશ B ને તેની દિશાને સમાંતર રહે તે રીતે A તરફ ખસેડવામાં આવે તો તેનો Q એ સદિશ A ના O ઉપર અને તેનો R સદિશ A ના P પર સંપાત થાય, તો આ સદિશો સમાન સદિશ છે। બસ આ સ્ટોરી લખી દેજો। मूल्य मूल्य आना दिशा तो चकासणी लखी देवानी शुं लखवानी કે આકૃતિમાં આને નામ આપી દીધે આકૃતિ A અને આને નામ આપી દીધે આકૃતિ B। શું લખી ચકાસણીનો પોઈન્ટ લખી દેજો મસ્ત કે આકૃતિ B માં અસમાન સદિશો દર્શાવ્યા છે। જો સદિશ B ને તેને સમાંતર રહે તે રીતે એ તરફ ખસેડીએ અને જો એનું પૂંછ O ઉપર આવી જતું હોય પણ એનો R P ઉપર નહીં આવે તો ખસેડી જોઈએ આપણે આમ જ આને આમ ખસેડી
जो અહીંયા આ રહ્યો છે પી ઉપર નહીં આવે એટલે આ અસમાન સદિશ છે ક્લિયર તો સદિશોની સમાનતા પર આટલું ડિસ્કશન પૂરતું છે પણ છતાંય હું હજી 7-8 સદિશોને જાણું છું સમાન સિવાય પણ 7-8 સદિશો જાણું છું એ એક્સ્ટ્રા નોલેજ છે પણ આપી દઉં છું અત્યારે જો કે તું આનો સ્ક્રીનશોટ લઈ લે પછી એક્સ્ટ્રા નોલેજ પર તને લઈ લઉં ઓકે દોસ્ત હવે જો 7-8 જાતના સદિશો તને બતાવું એક્સ્ટ્રા નોલેજ છે આ પ્રશ્ન તો પતી ગયો છે બરાબર एक्स्ट्रा फोकस जो एक्स्ट्रा फोकस में सब पहले समान सदिश तो तुमने खबर पड़ी थी समान सदिशों को नहीं कह रहे जेना मूल्य और दिशा बे एग्जैक्टली सरखा हो या नाना मोटा ना होवा जोइए ने दिशा पण समान होवी या समान सदिश थी गया क्लियर બીજું છે विरोधी सदिश विरुद्ध सदिश विरुद्ध सदिश આ વિરુદ્ધ સદિશ એટલે શું આજ પણ સામસામે આમ એક સદિશ આમ હોય તો બીજો સદિશ આમ હોય સદિશ A અને સદિશ B જો બંનેના પણ વિરુદ્ધ સદિશ માટે બંનેના મૂલ્ય સરખા હોવા જોઈએ લંબાઈ સદિશના તીરની લંબાઈ સરખી હોવી જોઈએ પણ દિશા એક્ઝેક્ટલી વિરુદ્ધ હોવી જોઈએ આ થોડું ભી આમ નહીં જો એક સદિશ આમ છે અને બીજું સેમ પણ આમ થઈએ તો આ વિરુદ્ધ સદિશ નથી આ અલગ સદિશો છે હા અસમાન અથવા અલગ છે આને વિરુદ્ધ સદિશ કહેવાય છે આમાં શું છે મૂલ્ય સમાન બટ દિશા વિરુદ્ધ આટલું ધ્યાન રાખવાનું ક્લિયર ધોધી વગર ઓકે ત્રીજું સમાંતર સદિશ અરે દોસ્ત હમણાં મળ્યો છે સમાંતર સદિશ આમ લે ચિત્ર પરથી ખબર પડી ગઈ સમાંતર એટલે દિશા એક જ હોય એક જ દિશામાં જતા હોય પણ નાના મોટા હોય તો ચાલે હા એટલે કે મૂલ્ય સરખા ન હોય તો પણ ચાલે સરખા હોય તો વાંધો નહીં આપણે તો દિશાથી મતલબ છે કરી બરાબર હવે આ રીતે આની જોડે આ સદિશ હોય તો એ ચાલે આને ની સમાંતર તો કહેવાય છે હા મૂલ્ય સરખું થઈ જાય તો આ સમાંતરમાંથી સમાન કેટેગરીનો કહેવાય છે પણ સમાંતર તો ખરું જ ને હા ઓકે તો શું લખાય કે મૂલ્ય ગમે તેવા હોય ગમે તેવા સમાન હોય તો પણ ન હોય તો મૂલ્ય ગમે તેવા બટ દિશા એક જ હોવી જો યાને કહે સમાંતર સદિશ ક્લિયર હવે ચોથું અહીંયા દેખાય છે મિત્રો પ્રતિ સમાંતર સદિશ પ્રતિ સમાંતર સદિશ આનું બિંદુ બે એક આમ જતો હોય તે એની સામે આવતો હોય આમ પ્રતિ સમાંતર સદિશ તો શું બને કે મૂલ્ય ગમે તેવા હોય પરંતુ દિશા એક્ઝેક્ટલી વિરુદ્ધ હોવી જોઈએ મૂલ્ય ગમે તેવા હોય પરંતુ દિશા વિરુદ્ધ હોવી જોઈએ આને કહેવાય પ્રતિ સમાંતર સદિશ હવે આગળ હજી 5-7 ને ઓળખું છું કરાવ શાંતિ રાખ પણ અહીંયા થોડી બ્રેક મારીએ અને જાણીએ કે આમાં એક ડેન્જરસ મસ્ત મુદ્દો નીકળ્યો છે આમાં એ મુદ્દો અહીંયા લઈ લઉં મસ્ત અને કામ તે નોટિસ કર્યું કે સમાંતર હોવા માટે ખાલી દિશા જ સમાન હોવી જોઈએ મૂલ્યના ઠેકાણા નહીં તો ચાલશે પણ સમાન હોવું છે તો મૂલ્ય બી સરખા જોઈએ અને દિશા પણ સરખી જોઈએ તો આ બંનેની તુલના કરતી એવું કહી શકું કે જેટલા પણ સમાન સદિશ છે ને ઓલરેડી સમાંતર તો આવી ગયા પણ સમાંતર છે એ સમાન હોય પણ નહીં પણ કેમ કે મૂલ્ય નાના મોટા હોય તો સમાન નહીં કહેવાય ખબર પડી તો મોસ્ટ ડાયલોગ શું કે બધા જ સમાન સદિશો સમાંતર જેવા તો દેખાય છે સર પણ સમાંતર સમાન જેવા હોય બી અને નહીં હા તો બધા જ સારો ડાયલોગ છે કામ લાગશે સમાન સદિશો સમાંતર છે પરંતુ બધા જ સમાંતર સદિશો समान હોય જ ऐसा जरूरी नहीं है तो बड़ी ने આદરી જાણકારી માટે ડાયલોગ છે કે આગી થિયરી નથી જે તરી ટેક્સ્ટબુક માં કે સ્કૂલ એક્ઝામ માં પૂછે આવું એમ નોલેજ છે સદિશ સાથે દોસ્તી કરવાની ફ્રેન્ડશિપ કરવાની સદિશ સાથે હા ચલ અજી હવે ચલ મજાઈએ અચ્છા અજી વસ્તુ મને આમાં શીખવજો આ બે સમાન સદિશ વચ્ચે ખૂણો કેટલો હોય ખૂણો કેટલો હોય
विरुद्ध सदिश વચ્ચે ખૂણો કેટલો હોય થીટા ખૂણો એટલે થીટા સમાંતર સદિશો વચ્ચે ખૂણો કેટલો હોય આમ પ્રતિ સમાંતર સદિશો વચ્ચે ખૂણો કેટલો આ બધા પ્રશ્નો મગજમાં આવતા જ હોય અને આવવા જોઈએ શીખતી વખતે સાહેબે જે શીખવાડ્યું એની આગળ પડતું આપણને કંઈક પ્રશ્ન થાય મગજમાં કે આનું સાહેબે આ શીખવાડ્યું પણ જો આમ હોય તો શું થાય એવા પ્રશ્નો મગજમાં આવતા હોય ને તો તારું ફિઝિક્સ તને ચડી રહ્યું છે નહીતર સમજ તું ફિઝિક્સ ને ખાલી ગોખી રહ્યો છે તને અંદર પ્રશ્નો કંઈક થવા જોઈએ હું ગમે તેવું સારું ભણાવતો છું હું એવો દાવો કરું ને કે મારા ભણાયા પછી તને ડાઉટ નહીં રહે ખોટી વાત એમ કે ક્વેશ્ચન એવી વસ્તુ છે જે મેં આટલા મારા કેરિયરમાં ના જોઈએ એવું ક્વેશ્ચન હું છોકરો લઈને આવ્યો કેમ કે વિદ્યાર્થીનું મગજ છે કંઈક એને ક્રિએટિવિટી આવતી હોય ખ્યાલ આવ્યો તો તને ડાઉટ જેટલા વધારે થાય ને એટલું વધારે સમજ ફિઝિક્સ તને આવડી રહ્યું છે ડાઉટ્સ થવા જોઈએ જાત જાતના પ્રશ્નો થવા જોઈએ હવે આ ચિત્ર શીખવાડતી વખતે મને અચાનક મગજમાં થયું આ થીટા મારી સ્ટ્રેટેજીમાં નહોતો આજે ભણાવવાની કંઈ અચાનક મગજમાં ખૂણો જાણવાની ઈચ્છા થઈ તો તો દોસ્તો ખૂણો કઈ રીતે બનતો છે ખૂણો એટલે સમતલ ખૂણો એ જનરલી આમ તો આમ છે ને દેખાય છે કેમેરામાં પ્રોપર આ ભાગને ખૂણો કહેવાય રાઈટ હવે હું સદિશને આમ ઉપર લઈ લો આમ ડિંગ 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 તો જો આ 90 નો ખૂણો આવી ગયો ને દોસ્તો આ એક્ઝેક્ટલી 90 નો ખૂણો થઈ ગયો દેખાય છે એની આમ L બન્યો ને 90 નો ખૂણો ઓકે પછી આમ ઓપોઝિટ જતું રહેતું 180 નો ખૂણો ઓપોઝિટ મીન્સ પહેલા જો આમ હતું આનું તીર પણ આમ જ હતું ને આનું તીર બી આમ જ હતું અચ્છા બે તીર એક જ દિશામાં છે તો પછી એમની વચ્ચે ખૂણો તો 0 છે એટલે ભલે ને આટલું આમ રાખ આને 0 ખૂણો કે આને તું 5 ડિગ્રી 10 ડિગ્રી 20 ડિગ્રી 30 ડિગ્રી 40 50 90 તાને 0 કહેવાય હવે 0 હોય એટલે ચોટીલા જ હોય આમ ઉપર હોય તો એ 0 કહેવાય તો 0 છે ને ખૂણા માટે કંઈક ઢાળ તો બનવું જોઈએ ને ઢાળ જ ન હોય તો ખૂણો 0 કહેવાય ખ્યાલ આવ્યો ઓકે હવે આ જે તીર છે આગળનું જો એ ફરીને આખું આ ઊંધું જતું રહે આ 90 અને આ 180 એનો મતલબ પછી ભલે ને આ રીતે હોય એક તીરા અને એક તીરા હોય આખો ખૂણો 180 નો બને હા તો એના આધારે ચારે ખૂણાઓ તને આવડી જાય તો કઈ રીતે આ તીર એક જ દિશામાં છે તો ખૂણો બનશે 0 આ તીર વિરુદ્ધ દિશામાં છે ખૂણો બનશે 180 આ તીર એક જ દિશામાં છે ખૂણો 0 અને આ ખૂણો 180 બોલ આવી મજા તો ગાડા મજા આવી તો વિડિયો જોવાનું બંધ કર એક સેકન્ડ વિડિયો પોઝ કર અને કમેન્ટ સેક્શનમાં લખ કે અરે સાહેબ મજા મજા આવી ગઈ તો ચલો નેક્સ્ટ બીજા 3-4 સદિશો તમને શીખવાડી દઉં જેમ કે પાંચમું નિશ્ચિત સદિશ હવે ફટાફટ ઇન્ફોર્મેશન છે ખાલી નિશ્ચિત સદિશ એટલે શું નિશ્ચિત સદિશ એટલે જે સદિશનું પ્રારંભિક બિંદુ ફિક્સ હોય કે આ અહીંથી ચાલુ થશે આવો પ્રારંભિક બિંદુ જેનું ફિક્સ હોય ફિક્સ એટલે નિશ્ચિત હોય જેમ કે દાખલા તરીકે સ્થાન સદિશ સ્થાન સદિશનું પ્રારંભિક બિંદુ ફિક્સ હોય કે ભાઈ એ ઉગમ બિંદુથી નીકળવાનો છે અને તાને નિશ્ચિત સદિશ કહેવાય ક્લિયર ઓકે નેક્સ્ટ રેખીય સદિશ ચાલે અથવા મુક્ત સદિશ એટલે મુક્ત સદિશ મુક્ત સદિશ ફ્રી વેક્ટર મુક્ત એટલે જે ફ્રી હોય કે ગમે ત્યાંથી ચાલુ થાય એવું નહીં કે ઉગમ બિંદુથી જ ચાલુ થાય કહી છે બી ચાલુ હોઈ શકે ઉસકી મરજી હું મુક્ત હા ખબર પડી ને ગમે તે બિંદુએથી ચાલુ થાય ગમે તે બિંદુએથી સ્ટાર્ટ થાય એવા સદિશને મુક્ત સદિશ કહે જેમ કે વેગ પદાર્થનો વેગ છે ને સપોઝ પદાર્થ તારો આમ છે આમ જાય છે અહીંથી નીકળ્યો અમદાવાદથી ડિંગ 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 અહીંયા પહોંચ્યો મહેસાણા તો એ દરમિયાન એનો વેગ સદિશ ગમે ત્યાંથી ચાલુ થાય સપોઝ અહીંયા પહોંચ્યો કલોલ આગળ તો વેગ આમ બતાવશે સપોઝ મહેસાણા પહોંચ્યો ત્યારે વેગનો સદિશ અહીંથી ચાલુ થશે ગમે તે બિંદુથી વેગ સદિશ ચાલુ થાય તો એને કહેવાય મુક્ત સદિશ ક્લિયર છે મુક્ત સદિશ ચાલ હવે સાતમું રેખીય સદિશ રેખીય સદિશ જો થોડી સ્પીડ લઉં છું આ સામાન્ય સેલા છે રેખીય એટલે એક જ રેખા પર આવતા હોય હા જેમ કે આ સદિશ અને આ સદિશ આ બે એક જ રેખામાંથી પસાર થાય કેમ કે આમની અંદરથી રેખા દોરી શકે સીધી આમ જ જશે એક જ રેખા પરથી પસાર થતા હોય રેખીય સદિશ
પછી સમતલીય સદિશો સમતલીય સદિશો એક જ સમતલમાં આવેલા હોય એમ કે એક પાટીઓ છે એ પાટીમાં એક સદિશ ઓમ અને એક સદિશ ઓમ અને સમતલીય કહે કેમ કે આ બોર્ડ છે ને આ કોઈ એક સમતલ છે અત્યારે બધા સદિશ જેટલા બોર્ડ ઉપર દોરે ને કેટલા દોરે છે એ મેટો ભી વાયર પર છે એ કેટલા દોરે છે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 સદિશો દોરે છે બોર્ડ પર એ બધા સમતલીય છે કેમ કે બધા એક જ સમતલમાં છે બોર્ડ ઉપર છે ક્લિયર તો સમતલીય સદિશો છેલ્લું જે વસ્તુ એની માટે જગ્યા જો છે બગાવો અહીંયા અહીંયા દેખા છે કમ્પ્લીટ દેખાય છે ને છેલ્લું છે એને કહેવાય કો ટર્મિનસ સદિશ કો ટર્મિનસ સદિશ કો ટર્મિનસ એટલે શું યાર ટર્મિનલ એટલે છેડો ત્રણ ચાર પાંચ સદિશ ભેગા કરો એ ચારે નું ગોડું એક જગ્યાએ ભટકાતું હોય ને બિલકુલ દેશી ગુજરાતી તો આવી યાર ગુજરાતી યાર શું ગુજરાતી બોલવા છે નહીં ચલો જે સદિશોના બોડા એક જ જગ્યાએ ભટકાય એનો કો ટર્મિનસ સદિશ કહેવાય બોડા એટલે શીર્ષ લે એક સદિશ આમથી આવ્યું એક આમથી આવ્યું એક આમથી આવ્યું તો આ બધાનું શીર્ષ જો એક જ બિંદુએ આપાત થાય છે ને તો આ બધાને કો ટર્મિનસ સદિશ કહેવાય તો આઈ હોપ કે તને આ વિડિયો ગમ્યો હશે તમારે સ્ક્રીનશોટ લેવો તો લઈ લેજો અને મસ્ત સ્ક્રીનશોટ લઈ લે ઓકે દોસ્ત હવે જો ત્રીજો પ્રશ્ન સદિશને વાસ્તવિક સંખ્યા વડે ગુણીએ તો શું થાય કઈક તો થાય કુછ કુછ હોતા હૈ ક્યા હોતા હૈ ચાલ તો સીખતે હૈ ઉસી કે લિયે તો સોહમ સર ખડે હૈ યહાં પે જો સદિશને વાસ્તવિક સંખ્યા વડે ગુણવાથી શું થાય ચર્ચા કરો બે ત્રણ પરિણામો છે કે ભઈ સદિશને ધન સંખ્યા વડે ગુણો તો શું થાય સદિશને ઋણ સંખ્યા વડે ગુણો તો શું થાય સદિશને એમએલડી વાળી પરિમાણ વાળી સંખ્યા વડે ગુણો તો શું થાય બધા ઓપ્શન્સ છે બધા ચર્ચા કરવા જેવા ઓપ્શન્સ છે ચાલો પહેલું ચર્ચા કરીએ ધન સંખ્યા વડે ગુણતા કોઈ પણ સદિશને ધન એટલે પોઝિટિવ વ્યાજ રીતે લખાય ધન વાસ્તવિક સંખ્યા વડે ગુણતા શું થાય જો બતાવો સપોઝ આ સદિશ એ છે ફોર એક્ઝામ્પલ આ સદિશ એ છે તો એને ત્રણ બે વડે ગુણી ના તો હવે શું થઈ જશે ટુ એ સદિશ તો પહેલા કરતા બમણો થઈ ગયો ને તો પહેલા કે આ રીતે દોર્યો હોય સદિશ એને આટલું દોર્યું બે વડે ગુણવાથી સદિશ બમણો થઈ ગયો હવે સદિશ કેવું દોરાશે ડબલ આનાથી બમણો થઈ જશે ને આ ટુ એ સદિશ હા તો ધન સંખ્યા વડે ગુણવાથી શું થયું મૂલ્ય કેટલા ગણું વધી ગયું સપોઝ ત્રણ વડે ગુણ્યો તો ત્રણ ગણું વધી જાય ચાર વડે ગુણ્યો તો ચાર ગણું વધી જાય સમજ્યું તો ધન સંખ્યા વડે ગુણવાથી મૂલ્ય કેટલા ગણું વધી ગયું પણ દિશા નહીં બદલાઈ શકે દિશા કેમ બદલે પ્લસ નું માઇનસ થી હોય તો દિશા ઊંધી થઈ જાય વિરુદ્ધ થઈ જાય દિશા નહીં બદલે આ મારું રિઝલ્ટ શું હશે ધન સંખ્યા વડે ગુણતા મૂલ્ય લેમડા ગણું થાય લેમડા એટલે જે જેમ બે છે બે ની જગ્યાએ ત્રણ ચાર પાંચ આવે તેને કોમન નામ આપી દીધું લેમડા મૂલ્ય લેમડા ગણું થાય પરંતુ દિશા નો ચેન્જ ન બદલાય સમજી ગયો આઈ તો મજા તો પછી હા હવે સદિશ ને સપોઝ ઋણ સંખ્યા વડે ગુણીએ સદિશ ને ઋણ સંખ્યા વડે ગુણીએ તો શું થાય કોઈ ના થાય સપોઝ સદિશ એ હોય હવે એને માઇનસ બે વડે ગુણો માઇનસ ટુ એ થાય એનો મતલબ સદિશ ડબલ થઈ ગયો પણ દિશામાં માઇનસ આવી ગયો દિશા વિરુદ્ધ થઈ ગઈ હા તમે આને આ રીતે દોરે જો સદિશ એ ને પેલો ડબલ છે અને માઇનસ છે તો આમ દોર ઊંધો આમ માઇનસ ટુ એ સદિશ તો રિઝલ્ટ મળી ગયું શું થાય મૂલ્ય તો લેમડા ગણું થાય થાય જોડે દિશાએ વિરુદ્ધ થઈ જાય મૂલ્ય લેમડા ગણું થાય એન્ડ દિશા વિરુદ્ધ થાય બસ તો મેં તમને કહ્યું ને કે સદિશને વાસ્તવિક સંખ્યા વડે ગુણવાથી શું થાય તો આપણે ત્રણ ઓપ્શન વિચાર્યા હતા કે ધન સંખ્યા વડે ગુણો તો શું થાય મૂલ્ય લેમડા ગણું થાય પણ દિશા ના બદલાય ઋણ સંખ્યા વડે ગુણો તો શું થાય મૂલ્ય લેમડા ગણું થાય અને દિશા માઇનસ એટલે અપોઝિટ થઈ જાય ત્રીજું એક પરિણામ બાકી કર્યું ત્રીજું પરિણામ બાકી
એની વડે તારે આનો સ્ક્રીનશોટ લેવો પડશે. લે 1 2 એન્ડ 3 ત્રીજો અને અંતિમ પરિણામ આજે કે જો ભાઈ તમે સદિશને એવી કોઈ અદિશ સંખ્યા વડે ગુણો છો કે જેને કે એમએલટી હોય કે પરિમાણ હોય તો શું થાય. દાખલા તરીકે બહુ સિમ્પલ એક્ઝામ્પલ છે જો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. આમ તો ઝડપ ના લખવું જોઈએ, વેગ લખવું જોઈએ, પણ આ મને બહુ શીખવાડ્યું નહીં ને તો ઝડપ જ સમય. તો કે ઝડપ સદિશ નહીં હોતી હો તો કે સમજી લેજે ને વેગ છે. હવે સમજ, ઝડપ છે સદિશ, v છે સપોઝ વેગ, એનો એકમ શું થાય? સદિશ v નો એકમ થાય મીટર પર સેકન્ડ, પણ એને સમય સાથે ગુણી નાખવું એટલે v ઇનટુ ટાઈમ કરવાનું. તો હવે કહેવાશે શું? આ અંતર કહેવાશે અંતર, અને આનો એકમ પણ લઈ જશે ને, કેમ કે વેગ એટલે મીટર અપોન સેકન્ડ, સમય એટલે સેકન્ડ. બરાબર, તો એકમ પણ લઈ ગયો. યસ, તો શું રિઝલ્ટ આવ્યું? કે કોઈ સદિશ રાશિને અદિશ રાશિ વડે ગુણવાથી, પણ કેવી અદિશ રાશિ? ભૌતિક પરિમાણ વાળી, એમએલટી વાળી. ભૌતિક પરિમાણ ધરાવતી રાશિ વડે ગુણો, સમયની જગ્યાએ તાપમાન વડે ગુણે તોય ચાલે, તોય કેલ્વિન આવી જાય એકમમાં. તાપમાન વડે ગુણે કેલ્વિન આવી જાય. મોલ સંખ્યા વડે ગુણો તો મોલ આવી જાય. જ્યોતિ તીવ્રતા વડે ગુણો તો કેન્ડલ આવી જાય, હે ને? હા દોસ્ત, દળ વડે ગુણો તો કિલોગ્રામ આવી જાય. એટલે કોઈ પણ સદિશને ભૌતિક પરિમાણ ધરાવતી અદિશ રાશિ વડે ગુણો, તેના જવાબમાં જે પરિમાણ આવે પણ લઈ જાય. આ ફરક પડી જાય. ક્લિયર? તો આઈ હોપ કે તને વિડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો વિડિયો? આઈ મજા? તો કીપ વોચિંગ ધ વિડિયો. આ સદિશ પર લેક્ચર 2 હતો, નેક્સ્ટ વિડિયો પર લેક્ચર 3 આવે ને. કોમન સેન્સ. ચલ, વિડિયો ગમે ને તો લાઈક કર, શેર કર, સબસ્ક્રાઇબ કર, કમેન્ટ કર અને તારા દોસ્તોને મોકલા વિડિયો. ઓકે, બાય.